ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર 14 નૈસર્ગિક સ્ત્રોતો તો છેલ્લે આપણે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10 ની અંદર વિષય વિજ્ઞાન અને ચેપ્ટર નંબર 14 નૈસર્ગિક સ્ત્રોતો તમને બધાને ખબર જ છે કે લાસ્ટ ની અંદર આપણે જે પૂરું કર્યું હતું ઈ છેલ્લે થર્મલ પાવર પ્લાન્ટ પૂરું કર્યું હતું અને વિડિયોની અંદર તમને થર્મલ પાવર પ્લાન્ટ કઈ રીતે વર્ક કરે છે એની મેં તમને માહિતી આપી દીધી હતી. તો અત્યારે આપણે જે વસ્તુ ભણીએ છીએ પ્રણાલીગત ઉર્જા સ્ત્રોતો ભણીએ છીએ. પ્રણાલીગત ઉર્જા સ્ત્રોતો. આ પ્રણાલીગત ઉર્જા સ્ત્રોતો છે એની અંદર ફર્સ્ટ આપણે જે ભણ્યું એ અશ્મિભૂત બળતણ ભણી લીધું. અશ્મિભૂત બળતણ. હવે જે આપણે બીજું ભણી ગયા હતા એ થર્મલ પાવર પ્લાન્ટ. થર્મલ પાવર પ્લાન્ટ. ત્રીજું હવે જે આપણે ભણવા જઈ રહ્યા છીએ એ હાઇડ્રો પાવર પ્લાન્ટ. તો અત્યાર સુધી આપણે જુદી જુદી વસ્તુઓ હતી એ જુદી જુદી પ્રણાલીગત ઉર્જા સ્ત્રોતોની અંદર આપણે ભણી ચૂક્યા હતા. એમાં અશ્મિભૂત બળતણ જેની અંદર ખનિજ કોલસો ને પેટ્રોલિયમ ને એવી બધી વસ્તુઓ આવતી હતી. બીજું થર્મલ પાવર પ્લાન્ટ કે જે પણ તમે ભણી કે કુકર વાળો પ્રયોગ હતો મેં તમને કીધું હતું એ પ્રયોગ ટેક્સ્ટ બુક ની અંદર આપેલો છે, તમારે રેફર કરવાનો છે. અને ત્રીજું છે હાઇડ્રો પાવર પ્લાન્ટ. હાઇડ્રો પાવર પ્લાન્ટ એટલે હાઇડ્રો એટલે પાણી થાય. હાઇડ્રો એટલે બીજું કાંઈ નહીં, પાણી થાય. હાઇડ્રો પાવર પ્લાન્ટનો અર્થ થાય પાણી. તમે એને ગુજરાતીમાં જળ વિદ્યુત મથક પણ કહી શકો છો. તો હાઇડ્રો પાવર પ્લાન્ટ હાઇડ્રો પાવર પ્લાન્ટ એટલે કે જળ વિદ્યુત મથક. આ જળ વિદ્યુત મથકને આપણે ભણવાનું છે. અત્યારે વરસાદની સિઝન ચાલે છે. આપણે બધાને ખબર છે કે ડેમ બધા ભરાઈ ચૂક્યા છે. જે બાકીના ડેમ છે એ પણ ભરાઈ જશે. તો ડેમ જ્યારે ભરાઈ જાય તો એના અમુક પાટિયા ખોલવામાં આવે. એવો શબ્દ પ્રયોગ તમે જોયો, પાટિયા ખોલી ડેમ એટલે પાણી બધું વહેતું વયું જાય. એમાં હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એ હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એની મદદથી તમે વિદ્યુત પેદા કરી શકો. હાઇડ્રો પાવર પ્લાન્ટ ગમે ત્યાંનો સ્થાપી શકાય. મન ફાવે ત્યાં હાઇડ્રો પાવર પ્લાન્ટ સ્થાપી શકતા નથી. ઊંચાઈવાળી કોઈ જગ્યા હોય કે જ્યાં તમે બંધ બાંધી શકો, પાણીને સંગ્રહ કરી શકો, એવી જગ્યાએ હાઇડ્રો પાવર પ્લાન્ટ બાંધી શકાય છે. આ હાઇડ્રો પાવર પ્લાન્ટ આપણા દેશની ચોથા ભાગની ઉર્જાની જરૂરિયાત પૂરી કરે છે. હાઇડ્રો પાવર પ્લાન્ટના નો ડાઉટ ઘણા બધા ફાયદા હોય છે કે હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એ હાઇડ્રો પાવર પ્લાન્ટ ક્યારેય કોઈ દિવસ પ્રદૂષણ ફેલાવતા નથી. પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. ફરીથી તમે એ ઉર્જા સ્ત્રોતનો ઉપયોગ કરી શકો છો. તો હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એ ઘણો ખરો આપણા માટે ઉપયોગી છે. સાથે સાથે હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એના ઘણા ખરા નુકસાન પણ છે. હાઇડ્રો પાવર પ્લાન્ટના નુકસાન ક્યાં ક્યાં છે? તો હાઇડ્રો પાવર પ્લાન્ટ તમે જે જગ્યાએ બનાવો છો તો એની આજુબાજુની જમીન છે એ નદીની અંદર દટાઈ જાય. આજુબાજુની જમીન નદીની અંદર દટાઈ જાય જેને કારણે શું થાય તો કે વનસ્પતિ છે એનો કોહવાટ થાય અથવા તો જ્યાં જે માણસો રહેતા હોય એ માણસોની જમીન ડૂબી જાય. ખેતર છે તો ખેતરમાં પાણી ભરી જાય ને ખેતરનો પાક છે એ નાશ થઈ જાય. હાઇડ્રો પાવર પ્લાન્ટ માટે બહુ પુષ્કળ માત્રામાં જમીન જોઈએ. સરકાર એ જમીન મેળવવા માટે સારા સારા વાયદાઓ તો કરે પણ પછી એ વાયદાઓને પૂરા પણ નથી કરતી. એ પણ આપણે જોયું જ ગયું. 16મા ચેપ્ટરની અંદર પેલું ગંગા નદી ઉપર તેહરી બંધ બાંધવામાં આવ્યો હતો તો એનું હજી કંઈ સરદાર સરોવર બંધ નર્મદા નદી પર બાંધવામાં આવ્યો છે એનું હજી કંઈ લોકોને જે સગવડો આપવાની હોય એની જમીન જે ડેમની અંદર ડૂબી ગઈ છે ને એના બદલામાં જે નવી જમીન કે નવું ઘર આપવાનું હોય એને રિલેટેડ કોઈ પણ પ્રકારનું કોઈ વસ્તુ ત્યાંના નાગરિકોને આપ્યું નથી, જે પછી ફરીથી આંદોલનનું એક કારણ બની ચૂકે છે. તો આવા તો ઘણા બધા નુકસાન પણ છે હાઇડ્રો પાવર પ્લાન્ટના. ઘણા બધા ફાયદાઓ પણ છે હાઇડ્રો પાવર પ્લાન્ટના. હાઇડ્રો પાવર પ્લાન્ટ કેવી રીતે હોય તો કે કોઈ ઊંચાઈ ઉપર બંધ બાંધી પાણીને સંગ્રહ કરવામાં આવે, પાણીને સ્ટોપ કરી દેવામાં આવે.
ત્યાર પછી ડેમ આખો ભરાઈ જાય પછી એમાંથી હળવે હળવે પાણી છોડવામાં આવે. આ પાણી છે જ્યારે નીચે ઉતરે તો નીચે એક ટર્બાઇન હોય, એ ટર્બાઇન ઉપર અથડાય અને ટર્બાઇન ફરે. જેવો ટર્બાઇન ફરે કે તરત જ જળ વિદ્યુત એટલે કે આપણે સામાન્ય રીતે વિદ્યુત ઉર્જા પ્રાપ્ત થાય. વાસ્તવમાં હાઇડ્રો પાવર પ્લાન્ટ કઈ વસ્તુ ઉપર કામ કરે? તો પાણીને તમે ઊભી રાખી દીધું એટલે એને સ્થિતિ ઉર્જા, પાણીની અંદર સ્થિતિ ઉર્જા છે બંધ બાજુ. પછી એનું રૂપાંતર ગતિ ઉર્જામાં થાય. પછી એનું રૂપાંતર છે એ ગતિ ઉર્જામાં થાય. ગતિ ઉર્જા છે એ ગતિ ઉર્જા પૂર્ણ થઈ જાય એટલે ગતિ ઉર્જાનું રૂપાંતર વિદ્યુત ઉર્જામાં થાય. તો આવી રીતે સ્થિતિ ઉર્જાનું રૂપાંતરણ છે એ ગતિ ઉર્જામાં થાય, ગતિ ઉર્જાનું રૂપાંતરણ છે એ વિદ્યુત ઉર્જામાં થાય. આ હાઇડ્રો પાવર પ્લાન્ટનો સામાન્ય સિદ્ધાંત છે કે પાણી ઉપર સ્થિર છે એટલે એમાં સ્થિતિ ઉર્જા છે. ડેમના પાટિયા ખોલ્યા, પાણી નીચે આવ્યું એટલે ગતિમાં આવ્યું એટલે ગતિ ઉર્જા બની. એ ગતિને કારણે ટર્બાઇન ફેરવું અને એમાંથી વિદ્યુત તમને પ્રાપ્ત થયું તેને વિદ્યુત ઉર્જા તરીકે ઓળખવામાં આવે છે. તો બસ હાઇડ્રો પાવર પ્લાન્ટમાં એક આકૃતિ ટેક્સ્ટ બુકની અંદર આપેલી છે, જે આ વિડિયો લેક્ચરની પાછળ મૂકી દઈશ. હાઇડ્રો પાવર પ્લાન્ટ કઈ રીતે વર્ક કરતો હશે, કેમ વર્ક કરે છે, એ પણ વિડિયો લેક્ચરની પાછળ હું તમને મોડેલ સ્વરૂપે મૂકી દઈશ. તો આ હાઇડ્રો પાવર પ્લાન્ટની અંદર આટલી સમજૂતી હતી. એક વખત જોઈ લો, હું રિફર કરું છું. હાઇડ્રો પાવર પ્લાન્ટ રિફર કરતો જાઓ છો, તમે બધા ધ્યાન રાખજો. હાઇડ્રો પાવર પ્લાન્ટ, હાઇડ્રો પાવર પ્લાન્ટ એટલે બીજું કાંઈ નહીં, સામાન્ય રીતે હાઇડ્રો પાવર પ્લાન્ટને જળ વિદ્યુત મથક તરીકે ઓળખવામાં આવે છે. જળ વિદ્યુત મથકમાં પાણીની સ્થિતિ ઉર્જાનું ગતિ ઉર્જામાં અને ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરવામાં આવે છે. જળ વિદ્યુત મથકની અંદર સૌપ્રથમ કોઈ ઊંચી જગ્યાએ પાણીનો સંગ્રહ બંધ બાંધીને કરવામાં આવે છે. ત્યારબાદ બંધમાંથી પાણીને છોડવામાં આવે છે. બંધમાંથી જે પાણીને છોડીએ છીએ આપણે એ પાઇપ મારફતે ટર્બાઇન સુધી આવે છે. ટર્બાઇન છે એ પરિભ્રમણ કરે છે, ગતિમાં આવે છે અને ત્યારબાદ તેનું રૂપાંતર વિદ્યુત ઉર્જામાં થાય છે. આવી રીતે હાઇડ્રો પાવર પ્લાન્ટ દ્વારા સ્થિતિ ઉર્જાનું ગતિ ઉર્જામાં અને ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરી શકાય છે. હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એ દેશની લગભગ ચોથા ભાગની વિદ્યુત ઉર્જા પૂરી પાડવા માટે સક્ષમ છે. હાઇડ્રો પાવર પ્લાન્ટના અમુક ગેરફાયદાઓ છે, જેમ કે હાઇડ્રો પાવર પ્લાન્ટ ગમે તે જગ્યાએ ન સ્થાપી શકાય. હાઇડ્રો પાવર પ્લાન્ટ સ્થાપવા માટેની જમીનો ભારતની અંદર ખૂબ જ ઓછી છે. હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એ ઊંચાઈ ઉપર જ બાંધી શકાય છે. હાઇડ્રો પાવર પ્લાન્ટ એટલે કે જળ વિદ્યુત પ્લાન્ટ છે એને સામાન્ય રીતે બેસાડવા માટે મોટા બંધ બાંધવા પડે છે અને મોટા બંધ બાંધવાને કારણે ત્યાંની આજુબાજુની જમીન પાણીમાં ડૂબી જાય છે, જેને કારણે વનસ્પતિનો કોહવાટ થાય છે, રોગચાળો ફેલાય છે. પ્લસ ત્યાંના રહેવાસીઓને પૂરતા પ્રમાણની જમીન છે એ પણ તેના પાણીમાં ડૂબી જાય છે. આજુબાજુના ખેતરોના પાક પણ પાણીમાં ડૂબવાને કારણે એનો પણ નષ્ટ થાય છે. આ રીતે હાઇડ્રો પાવર પ્લાન્ટના ઘણા બધા ગેરફાયદાઓ છે. હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એને કારણે સામાન્ય રીતે ઘણા આંદોલનો પણ થયા છે, જેમ કે નર્મદા નદી પર બંધ બાંધવાને કારણે પણ ત્યાંના લોકોએ આંદોલન કર્યું હતું. ગંગા નદી પર ટેહરી બંધને કારણે પણ આંદોલનો થયા હતા. આ આંદોલનનું કારણ મુખ્ય એટલું જ હોય છે કે બંધ બાંધવા સમયે સરકાર જે યોજનાઓ અથવા લાભો આપવાની હોય એ બંધ બાંધ્યા પછી ત્યાં લાભો હજી સુધી મળી રહેતા નથી. હાઇડ્રો પાવર પ્લાન્ટના ફાયદાઓ છે. પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે કે ફરીથી ચોમાસું આવે, વરસાદ પડે, ડેમ ભરાઈ જાય તો ફરીથી તમે જળ વિદ્યુત એટલે કે સામાન્ય કે હાઇડ્રો પાવર પ્લાન્ટને કાર્યરત અથવા તો વિદ્યુત ઉર્જા મેળવી શકો છો. બીજું, હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એ હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એ પ્રદૂષણ મુક્ત છે, એટલે એનાથી કોઈ પ્રદૂષણ કે એવું કંઈ ફેલાતું નથી, એટલે એ આપણા માટે ફાયદાકારક છે. તો આમ તમને હાઇડ્રો પાવર પ્લાન્ટ કે જળ વિદ્યુત મથક વિશે જેટલું પૂછે એટલું બધું તમારે લખવાનું થશે. વાસ્તવિક મોડલ સ્વરૂપે કઈ રીતે વર્ક કરતો હશે તે વિડીયોની પાછળ આપણે તમને મૂકી દેવામાં આવશે. તો આ બધી ડિટેલ લખી લેજો. ચોપડીમાં જે કોઈ વસ્તુ આપી છે એ બધી વસ્તુ ધ્યાનથી સમજી લેજો, જોઈ લેજો. હવે આપણે આ હાઇડ્રો પાવર પ્લાન્ટ પૂરો કરીએ તો હવે પછીનો જે ચોથા નંબર ઉપરનો ટોપિક છે જે ઉભાર, તો આપણે ચોથા નંબરના ટોપિક ઉપર જઈએ તો ચોથા નંબરનો ટોપિક છે જે ઉભાર. તો આપણે જેવભાર વિશે સમજવાનું છે.
આમ તો જૈવભાર વિશે સમજવાનું છે, એ વાત તો બરાબર છે કે જૈવભાર વિશે આપણે સમજીએ, પણ જૈવભારમાં ઘણા બધા ફેરફારો કરવાના છે. ફર્સ્ટ તો જૈવભાર કોને કહેવાય અથવા જૈવભાર એટલે શું? તો જે કોઈ વનસ્પતિ કચરો છે, પ્રાણી કચરો છે કે તમે જેને સળગાવો ને એમાંથી ઉષ્મા ઉર્જા મળે, વનસ્પતિનું લાકડું છે, વનસ્પતિના પાંદડા છે અથવા વનસ્પતિનો અન્ય કચરો છે. બીજું ગાય ભેંસ જેવા પ્રાણીઓના છાણ છે, તો આવા ગાય ભેંસ જેવા પ્રાણીઓના છાણ અને વનસ્પતિ કચરો એટલે કે વનસ્પતિ કચરો અને પ્રાણીજ કચરો છે ને જૈવભાર તરીકે ઓળખવામાં આવે છે. શરૂઆતના દિવસોમાં આપણે લાકડા બાળતા, વનસ્પતિનું લાકડું હોય એને કાપી નાખીએ ને પછી એનો બળતણ તરીકે ઉપયોગ કરીએ. જો યોગ્ય રીતે વનસ્પતિનું જેટલી વનસ્પતિ આપણે કાપીએ સામે એટલી જ વનસ્પતિ નવી ઉગાડીએ, જેટલી વનસ્પતિ આપણે કટ કરીએ સામે એટલી જ વનસ્પતિ નવી ઉગાડીએ તો આપણે જરૂરિયાત મુજબ સતત લાકડું છે એ મળતું રહે. તો આપણી જરૂરિયાત મુજબ સતત ને સતત તમને લાકડું મળતું રહે તો જેમ આપણે વનસ્પતિ છે ઉગાડતા જઈએ તેમ તેમ આપણે લાકડું મળતું રહે. બીજું, લાકડું સીધું બાળીએ એના કરતાં પહેલાં લાકડાને પૂરતા પ્રમાણમાં ઓક્સિજનની હાજરીમાં સળગાવવામાં આવે. બે જોઈએ આ અવાજ રિક્ષાનો થાય ને પછી. તો સામાન્ય રીતે લાકડું છે એ લાકડાને તમે ડાયરેક્ટ સળગાવો તો પ્રદૂષણ થશે, પણ લાકડાને હવાની હાજરીમાં, ઓક્સિજનની હાજરીમાં સળગાવવાનું. તમે જ્યારે લાકડાને હવાની હાજરીમાં કે ઓક્સિજનની હાજરીમાં સળગાવશો એટલે એમાંથી બાષ્પશીલ દ્રવ્ય અને નકામા જે કોઈ પદાર્થ હશે એ બધા સળગી જશે અને હવાની અંદર ઉડી જશે. પછીનો જે લાકડું વધે એને ચારકોલ તરીકે ઓળખવામાં આવે છે. તો ચારકોલ એટલે શું? તો જવાબમાં એવું લખવાનું, વનસ્પતિના લાકડાને હવાની હાજરીમાં સળગાવતા અબાષ્પશીલ દ્રવ્યો તેમાંથી દૂર થાય છે અને જે બને છે તેને ચારકોલ કહે છે. હવે છાણા હતા તો પહેલાં છાણાને આપણે વ્યવસ્થિત રીતે શરૂઆતમાં બાળી નાખતા, પણ હવે છે ને એની અંદર ફેરફાર કર્યો છે. કેવો ફેરફાર કર્યો છે? તો કે એ જે ઉગાડવાથી હવે બાયોગેસ બનાવવાનો છે. બાયોગેસની કમ્પ્લીટલી ટાંકી અથવા બાયોગેસ આખી ટેક્સ્ટબુકની અંદર આકૃતિ દોરેલી છે, આકૃતિ આપણે આની અંદર મૂકવાની છે. બાયોગેસ શું છે? તો બાયોગેસમાં એક ચેમ્બર હોય એને ડાયજેસ્ટર તરીકે ઓળખવામાં આવે. આ ચેમ્બરમાં બધું છાણ, વનસ્પતિ કચરો, પ્રાણીજ કચરો એ બધું એ ચેમ્બરની અંદર નાખી દેવાનું. એ ચેમ્બરને ઉપરથી ઢાંકી દેવાનું. એ ચેમ્બરને ઉપરથી ઢાંકી દો અને બધો કચરો એની અંદર નાખી દો, ચેમ્બરને ઉપરથી ઢાંકી દો એટલે 10-15 દિવસ પછી છાણ અને બધો કચરો છે ને એ કોહવાય. છાણ અને આવો બધો કચરો કોહવાય એટલે એમાંથી મિથેન નામનો વાયુ નીકળે અને બાયોગેસમાં 75% મિથેન હોય. આ મિથેન નામનો વાયુ છે એ પાઇપ મારફતે ઘર સુધી લઈ જવામાં આવે અને એ મિથેનનો બળતણ તરીકે ઉપયોગ કરવામાં આવે. મિથેન વાયુ છે એ પ્રદૂષણ રહિત છે એટલે કે મિથેનને સળગાવો તો પ્રદૂષણ ફેલાતું નથી. અને બાયોગેસની ડિજાસ્ટર ટાંકીની અંદર જ્યારે મિથેન વાયુ પૂરો થાય અને પછીનો જે નકામો કચરો વધ્યો હોય એ કુદરતી ખાતર તરીકે તેનો ઉપયોગ કરી શકાય. એટલે બાયોગેસ એક એવી વસ્તુ છે કે જેના દ્વારા તમે સંપૂર્ણપણે બધી જ વસ્તુનો ઉપયોગ કરો, એનાથી કોઈ નુકસાની કે પ્રદૂષણ થતું નથી. તો બાયોગેસ વિશે હું થોડુંક ઝડપથી બોલી જાઉં છું. ટેક્સ્ટબુકની અંદર પણ આપેલું છે, એ પણ ચેક કરજો. હું અહીંયા બોલું છું એ પણ ચેક કરજો. બાયોગેસ પહેલાં તો જૈવભાર, જૈવભારની અંદર બાયોગેસ આવે છે. હવે જૈવભાર છે એ જૈવભાર શું છે? તો જૈવભાર એટલે કાંઈ નહીં, વનસ્પતિ કચરો, વનસ્પતિનું લાકડું, પ્રાણીજ કચરો, પ્રાણીઓના છાણ અને મળમૂત્રને જૈવભાર કહે છે. શરૂઆતના દિવસોની અંદર વનસ્પતિનું લાકડું છે ડાયરેક્ટ સળગાવવામાં આવતું, પ્રાણીઓના છાણ અને મળમૂત્ર છે એને પણ ડાયરેક્ટ સળગાવવામાં આવતા, જેને કારણે શું થતું? વાતાવરણમાં ખૂબ જ પ્રદૂષણ ફેલાતું. વાતાવરણમાં ખૂબ જ પ્રદૂષણ ફેલાતું એટલા માટે એની અંદર થોડો ઘણો ફેરફાર કર્યો. વનસ્પતિના લાકડાને પૂરતા પ્રમાણમાં હવાની હાજરીમાં ગરમ કરતા તેમાં રહેલા અબાષ્પશીલ દ્રવ્યો દૂર થાય છે અને જે કોઈ વનસ્પતિ વધે છે અથવા સળગાવ્યા બાદ જે લાકડું વધે છે એને ચારકોલ તરીકે ઓળખવામાં આવે છે, જેનો ધુમાડા રહિત બળતણ તરીકે ઉપયોગ કરી શકાય. તદુપરાંત પ્રાણીઓના છાણ મળમૂત્ર છે એનો બાયોગેસમાં ઉત્પન્ન કરી શકાય. બાયોગેસ શું છે? તો બાયોગેસની આકૃતિ ટેક્સ્ટબુકની અંદર આપેલી છે. એના 2-3 વિભાગ હોય છે. એક ઇનપુટ હોય છે, એક આઉટપુટ હોય છે ને વચ્ચે ડાયજેસ્ટર હોય છે. પ્રથમ ઇનપુટ,
સેકન્ડ ડાયજેસ્ટર ટાંકી અને એના પછી આઉટપુટ હોય છે. ઇનપુટની અંદર વનસ્પતિ કે એના જેવા બીજા અન્ય કચરાઓ ઉમેરવામાં આવે છે. ઇનપુટ દ્વારા વનસ્પતિ કે પ્રાણીજ કચરાને એની અંદર નાખી અને ડાયજેસ્ટર ટાંકી છે એને હવાચુસ્ત બંધ કરી દેવામાં આવે છે. ડાયજેસ્ટર ટાંકીને હવાચુસ્ત બંધ કરી દેતા ડાયજેસ્ટર ટાંકીમાં રહેલો વનસ્પતિ અને પ્રાણીજ કચરો છે એ કોહવાટ પામે છે. આ કોહાયેલો વનસ્પતિ અને પ્રાણીજ કચરો એમાંથી ઘણા બધા વાયુઓ છૂટા થાય છે. નાઇટ્રોજન, હાઇડ્રોજન, ઓક્સિજન તદુપરાંત ઘણા બધા વાયુઓ છૂટા થાય છે. પરંતુ તેમાં મુખ્ય ઘટક છે એ મિથેન હોય છે. લગભગ બાયોગેસની અંદર 75% જેટલું મિથેનનું પ્રમાણ મળી રહે છે. આ મિથેન વાયુને એક પાઇપ મારફતે ઘર સુધી લઈ આવવામાં આવે છે અને ઘરમાં તેનો બળતણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે મિથેન વાયુ પૂરો થાય ત્યારબાદ ડાયજેસ્ટર ટાંકીની અંદર વધેલો નકામો કચરો છે એ સેન્દ્રિય ખાતર એટલે કુદરતી ખાતર તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે, જે ખેડૂતોને ખૂબ જ પુષ્કળ માત્રામાં ઉપયોગી છે. એની અંદર ઘણા બધા ફોસ્ફરસયુક્ત દ્રવ્ય રહેલા હોય છે. તદુપરાંત આ જે કોઈ નકામો કચરો છે વહીધા બાદ મિથેન ગેસ નીકળી ગયા બાદ વપરાયા બાદ જે નકામો કચરો છે એ ખેતી માટે ખૂબ જ ઉપયોગી બને છે. તો બાયોગેસનો આમ તો કંઈ એનો દુરુપયોગ છે નહીં, એનો નુકસાની તો કંઈ છે નહીં, પણ બાયોગેસના ફાયદા છે કે બાયોગેસ છે એ આપણે પ્રદૂષણ રહિત ઉર્જાનો સ્ત્રોત છે. બાયોગેસ છે ને એ પુનઃપ્રાપ્ય ન કહી શકાય, કારણ કે ફરીથી એનો ઉપયોગ તો નથી થઈ શકતો. એટલે પુનઃપ્રાપ્ય તો બાયોગેસની અંદર આવશે નહીં. તો બાયોગેસ છે એ પ્રદૂષણ રહિત ઉર્જાનો સ્ત્રોત છે. એટલો બધો કંઈ ખર્ચો હોતો નથી, જાળવણીનો કંઈ ખર્ચ હોતો નથી. અમુકનું કચરો છે એ કચરાનો નિકાલ કરે છે, તો બાયોગેસ છે એ કચરાનો નિકાલ પણ કરે છે. તો બાયોગેસના ફાયદા, બાયોગેસના ગેરફાયદા તો છે નહીં. બાયોગેસ છે એની ટાંકી, ડાયજેસ્ટર ટાંકી આખી ટેક્સ્ટ બુકની અંદર છે ને એનું વર્કિંગ મોડેલ આપણે આ વિડીયોમાં મૂકવાના જ છીએ. તો જેવભાર એની અંદર બાયોગેસ, ચારકોલ, આ બે વસ્તુ તમારે અલગ છે. બેને અલગ રાખી અને વાંચવાનું છે અને લખવાનું છે. હવે આપણે પ્રાણીગત ઉર્જા સ્ત્રોતમાં જઈએ તો છેલ્લું અને પાંચમું એનું નામ છે પવન ઉર્જા. લાસ્ટ છે છેલ્લું અને પાંચમું પવન ઉર્જા. પવન ઉર્જા તો આપણે વર્ષોથી વાપરતા આવ્યા છીએ, પણ આ પવન ઉર્જાની અંદર આપણે શું ફેરફાર કરી શકીએ, પવન ઉર્જા કઈ રીતની હોય ને એમાં કેવો ફેરફાર કરી શકીએ, તો પવન ઉર્જા છે એ પવન ઉર્જા આપણે પછીના લેક્ચરની અંદર જોશું. અત્યારે તો આપણે આપેલું અશ્મિભૂત બળતણ છે મેં તમને સમજાવી દીધું. થર્મલ પાવર પ્લાન્ટ છે એ પણ મેં તમને કહી દીધો. હાઇડ્રો પાવર પ્લાન્ટ અને જે ઉપર આજે સમજાયો. હાઇડ્રો પાવર પ્લાન્ટ છે સ્થિતિ ઉર્જાનું ગતિ ઉર્જામાં, ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં કન્વર્ટ કરે છે. જૈવભારની અંદર આપણે એક ચારકોલ શબ્દ વાપર્યો અને બાયોગેસ નામનો શબ્દ વાપર્યો. ચારકોલની વ્યાખ્યા અતિ આયનની છે અને બાયોગેસમાં 75% જેટલો મિથેન રહેલો હોય છે, એ ખૂબ આયનની છે. તો આવા આયનની પ્રશ્નો તમારે જોવાના છે. પાંચમી વસ્તુ છે આપણે જે બાકી રાખી છે એ પછીના વિડીયો લેક્ચરની અંદર લેશું. તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયો લેક્ચરની અંદર આપણે પવન ઉર્જાની માહિતી મેળવશું.
The raw materials used in biogas plants, also known as substrates, are often liquid manure, agricultural products and agro-industrial waste. The following animation will demonstrate how electricity and heat are produced from these substrates in biogas plants made by Bioconstruct. This biogas plant uses ensilaged maize as one of its renewable raw materials. With the aid of a wheel loader, the maize is tipped into a cement storage bin, which needs filling up approximately once a day. Silo maize is rich in energy and, on account of its high degree of reduction, very well suited for use in biogas plants. This storage bin is equipped with a hydraulic floor discharger that continuously feeds the maize onto a conveyor belt. A scale under the conveyor belt registers the weight of the maize silage. Liquid manure is the most important basic substrate used in this biogas plant. After a short interim storage in the pigsties, it is pumped through pipes directly into the blending pump beside the maize conveyor belt. At the same time, the maize falls off the conveyor belt into this apparatus, which is equipped with 2 mixing rollers. In this way, the maize silage is mixed before fermentation. With this technology, it is possible to supply several fermentation tanks, also known as fermenters, with fresh substrates, even if they are not close together. Liquid waste from the food industry is the third substrate used in this plant. As the availability of such waste varies considerably, a large storage pit should be installed. Integrating this into a hall serves to minimize smells and to help prevent epidemics. Now the liquid waste is heated with hot water to 70 degrees centigrade in a tubular heat exchanger using a countercurrent process. After heating for 1 hour, the hydrogenization of the substrates is complete, so that they can now also be poured into the fermenters. Here is where the biogas is formed. The substrates are continuously stirred in order to prevent layers of material forming at the top or on the bottom. A hot water wall heater heats the substrate to between 35 and 55 degrees centigrade in order to accelerate the formation of methane. On average, the substrate is in the fermenter for a period of around 30 days, before it is filled into another fermenter for a further 30 days to complete the gas formation process. When fermentation is complete, the thin liquid substrate is pumped into 2 reinforced concrete tanks, where it is stored until it can be brought out onto the fields. If the fermenters are filled regularly with biomass, are airtight, heated and regularly stirred, the biogas forms within a matter of days. The formation of gas is a complex and delicate process. The organic fats or carbohydrates contained in the substrates are digested by various kinds of bacteria, and this is the starting point for the development of the gas. If the contents are continually stirred, the gas rises slowly to the top of the container. It consists of approximately 50 to 70% methane, coloured green here, and also carbon dioxide, water vapour, hydrogen and hydrogen sulfide. As water vapour and hydrogen sulfide are problematic for the utilisation of the gas later, it is necessary to treat the biogas now. The gas is first freed from water vapour, coloured blue here. The condensation water is collected in a condensation shaft and pumped out.
The aggressive trace gas hydrogen sulfide is now extracted from the biogas in a biological desulfurization plant. By introducing air into the container, certain bacteria cultures are able to establish colonies on the chain. Here they decompose hydrogen sulfide into harmless sulfur and water. The almost unpressurized biogas is then fed into a compressor, where it is brought up to the 70 millibar pressure later required for burning. In order to completely condense any remaining water vapor and to free the biogas from any suspended matter or silicates, the biogas is subjected to a washing and drying process. This is carried out with the vapor at almost freezing point so that the gas is cooled down to a temperature of under 5 degrees centigrade. In order to control the purification of the gas, the biogas is constantly tested with an online measuring system, which records the amounts of methane, hydrogen sulfide, carbon dioxide and oxygen. This guarantees a high degree of efficiency and security. In case of any overproduction of biogas, it is necessary to operate a gas flare, for unburned methane that escapes into the atmosphere is harmful for the climate. The biogas from this biogas plant enables 2 block heating and generating power stations to run and be CO2 neutral. To annually process biogas from 15,000 tonnes of biomass, this plant must produce a total of 500 kilowatts of electricity. Due to the optimal gas processing, the engines can run round the clock for several years with only a minimum of maintenance costs. Up to 30% of the waste heat from the cooling water of the engines is used for the heat exchange and the fermenter, so that no additional heat is required. The remaining heat can also be used profitably to heat industrial plants, houses or swimming pools. The electric power generated by the generator of the block heating and generating plant is converted to the mains voltage level in the transformer. Then the electricity can be fed into the grid and meets the annual requirements of around 1,000 households. A biogas plant with an annual operating capacity of 15,000 tonnes a year requires 3 to 5 hours work daily. In order to keep the amount of work down to a minimum, we particularly recommend the use of an effective measurement and control technology from BioConstruct. Thanks to a safe exchange of data, it is also possible for someone who is not on the spot to monitor and control the unit. Should it be necessary, either the operator at home or the BioConstruct service team can intervene in processes in the biogas plant. For example, the agitators can be switched on and off. The levels of the containers and the pits can be checked, or the solid supply equipment can be monitored. Information about malfunctions or an expensive standstill of the block heating and generating plant can be registered on BioConstruct's service computer or on the operator's mobile phone. This guarantees a short reaction time when anything unexpected happens and a reliable service by the BioConstruct Customer Support Office. Biogas plants produce high-quality fertilizer as well as electricity and heat. The nutrients contained in the substrates are retained and are more easily available to the plants, as the flow power of the liquid manure and its ammonia content have increased due to fermentation. The unpleasant smell of the liquid manure and organic waste has disappeared as the organic acids have decomposed. A biogas plant is therefore useful